ગીર સોમનાથના સૂત્રાપાડા ખાતે હિન્દુ યુવાનો દ્વારા કોડીનારના તાલુકાના છાસર ગામના આરએસએસના કાર્યકરો ઉપર બે દિવસ પહેલા એક ચોક્કસ કોમના ટોળાએ હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી, જેના વિરોધમાં સૂત્રાપાડા મામલતદારને હિન્દુ સંસ્થાઓ તેમજ હિન્દુ સમાજના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બે દિવસ પહેલા કોડીનાર તાલુકાના છાછર ગામમાં આરએસએસના કાર્યકરો ઉપર એક ચોક્કસ કોમના ટોળાએ હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર જિલ્લામાં તેમજ સૂત્રાપાડા તાલુકામાં જોવા મળ્યા. જે આ બાબતે આજે સૂત્રાપાડા હિન્દુ સંગઠન દ્વારા કરાયેલ અપીલ લઈ બહોળી સંખ્યામાં લોકો સૂત્રાપાડા મુકામે આવેલ આરએસએસની કાર્યાલય થઈ રહેલ સ્વરૂપે સૂત્રાપાડા મામલતદારે આવેદન આપ્યું, જેમાં જણાવ્યું કે કોડીનાર તાલુકાના છાછર ગામમાં જે ઘટના બનેલી છે, આવી ઘટનાઓ અગાઉ પણ અનેક વખત થયેલી છે, તો હવે હિન્દુઓ ઉપર થતા અત્યાચાર તાકીદે બંધ થવા જોઈએ તેમજ સખત પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે. પરેશસિંહ જાદવ, ZSTV, ગીર સોમનાથ. આજ રોજ મામલતદાર સાહેબને આવેદન પાઠવું, જે છાછરની અંદર ઘટના બની છે કે જે રામ સૈનિકો સમર્પણ નીતિ ઉઘરાવતા હતા, આરએસએસના કાર્યકર્તા હતા, વિશ્વેન્દુ પરિષદના હતા, એ લોકો ઉપર જે હુમલો થયો છે એ નિંદનીય છે અને એ બાબત ઉપર આજે આવેદનપત્ર આપેલ છે અને આગળ આવું ન થાય હિન્દુ સમાજ ઉપર એના માટે મામલતદાર સાહેબને આજે આવેદન આપેલ છે. જય શ્રી